સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે સરસોનું શાક બનાવીશું। આ શાક બનાવવા માટેની સામગ્રીનું લિસ્ટ છે। પહેલાં તો આપણે સરસો લીવ્સ એટલે કે રાઈના જે પાન હોય છે એને આપણે લઈ લઈશું। આ મૂળાના પાન એટલે કે રેડિશ જે કહીએ છીએ એ 200 ગ્રામ જેટલા આપણે લેવાના છે। બંને સરખા ભાગમાં લઈશું। અને આ મેથી એ મોટા પાનને લઈશું। જે મોટા પાન આવે છે ને મેથીના એ લઈ લઈશું। 100 ગ્રામ લેવાની છે, અડધી। ક્વોન્ટિટી વધારવા માટે તમે પાલક પણ લઈ શકો છો। હવે આ બધા પાનને આપણે સાફ પાણીમાં ધોઈ લેશું, જેથી કરી કોઈ જંતુ હોય તો એ નીકળી જાય। આ જે રાઈના જે પાન છે એને આપણે દાંડી સાથે જ લેવાના છે, કારણ કે દાંડીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ રહેલો છે અને પાણી ભરપૂર પ્રમાણમાં રહેલું છે, એટલે આપણે દાંડી સાથે જ પાનને લેશું। આવી રીતે આપણે બધી જ ભાજીને ધોઈ લઈશું। હવે આપણે એને કટિંગ કરી લઈશું અને નીચેના જે મોટા મોટા દાંડા છે એ કાઢી લઈશું અને હવે ઝીણી સમારી લઈશું। આ શિયાળામાં ખાવો ખૂબ જ સારું કહેવાય છે, કારણ કે એની અંદર ગરમી હોય છે, એટલે આપણને ઠંડીની સામે રક્ષણ આપે છે। હવે આપણે મૂળાની ભાજી લઈ લઈશું। એને પણ આપણે કટ કરી લઈશું। આવી રીતે આપણે ઝીણું સમારવાનું છે અને દાંડી સાથે રાખીશું તો એનો ટેસ્ટ ઘણો સારો આવશે। હવે આપણે આ મેથીની ભાજી ઝીણી સમારી લઈએ। હવે કઢાઈની અંદર આપણે આ પાન ઉમેરીશું। થોડું પાણી ઉમેરીશું, કારણ કે પાનમાંથી પાણી છૂટું પડશે। આ જુઓ। હવે 10 મિનિટ માટે આપણે એને ઢાંકીને થવા દઈશું। 10 મિનિટ પછી આપણે આ ગ્રાઇન્ડ કરી લઈશું। આ કેટલી સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તમે રવાઈથી પણ કરી શકો છો। આવી રીતે 5 મિનિટ સુધી આપણે એને પછી થવા દઈશું। હવે એક બાજુ આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ। વઘારમાં 2 ચમચી તેલ ઉમેરીશું। ભાજીમાં મીઠું ઉમેરી લઈશું। સ્વાદ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો। હવે રાઈ ઉમેરીશું, અડધી ચમચી। રાઈ તતડે પછી આપણે જીરું ઉમેરીશું, ઝીણું સમારેલું લસણ, આદું લીધું છે ઝીણું સમારેલું, કળી પત્તો એક ઝીણો સમારી લીધો છે અને સૂકા મરચાં। તમે લીલા મરચાં પણ લઈ શકો છો।
આપણે આ સરસોના શાકમાં વઘાર નાખી દઈશું. બધો આપણે વઘાર લઈ લઈએ. હલાવી લેશું. વઘાર ઉમેર્યા પછી 5 મિનિટ સુધી આપણે એને થવા દેશું, જેથી એનો ટેસ્ટ ભાજીની અંદર આવી જાય. આ આપણું તૈયાર છે સરસોનું શાક. સરસોના શાક સાથે મકાઈની રોટી ખૂબ જ સરસ લાગે છે. મકાઈની રોટી કેવી રીતે બનાવવી એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મકાઈની રોટી, કાંદો અને ગોળ. હેલ્ધી ફૂડ. આ બટર અથવા તો ઘી ઉમેરી શકો છો. ઘીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.